વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં આપણે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા કોઈ ડાયપોલની સ્થિતિ ઉર્જાની ચર્ચા કરીશું. અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ધારો કે કોઈ સમાન વિદ્યુત ક્ષેત્ર E આપેલું છે, જેમાં કોઈ ડાયપોલ મૂકેલો છે, જે ડાયપોલના બે વિદ્યુતભાર Q અને -Q છે. બે વિદ્યુતભારો વચ્ચેનું અંતર 2a છે અને ડાયપોલની ડાયપોલ મોમેન્ટ વિદ્યુત ક્ષેત્ર સાથે થીટા જેટલા ખૂણે રહેલી છે. જેવી રીતે આપણે આગળના પ્રકરણમાં જોઈ ગયા તેમ સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા કોઈપણ ડાયપોલ એ કોઈપણ પ્રકારનું પરિણામી બળ અનુભવતું નથી, એટલે કે તેના પર રેખીય બળ લાગતું નથી, પરંતુ ટોર્ક અનુભવે છે, એટલે કે તે તેના મધ્ય બિંદુની આસપાસ પરિભ્રમણ કરે છે. તે ટોર્ક કેટલું હોય? તો ટોર્ક ટાઉ સદિશ બરાબર P સદિશ ગુણાકારમાં E સદિશ. P એટલે કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ, E એટલે કે વિદ્યુત ક્ષેત્ર, બંનેનો સદિશ ગુણાકાર છે. તેનું મૂલ્ય થાય PE sin થીટા. હવે ધારો કે તેના પર એક બાહ્ય ટોર્ક ટાઉ એક્સટર્નલ એવી રીતે લગાવવામાં આવે છે કે જે આ ટોર્કને નાબૂદ કરે. વિદ્યાર્થી મિત્રો, અહીં ડાયપોલ મૂકેલી છે. ડાયપોલ અને વિદ્યુત ક્ષેત્રના કારણે તેના પર ટોર્ક લાગશે PE sin થીટા. પરંતુ આપણે કોઈ બાહ્ય ટોર્ક લગાવવાનું છે કે જે આ ટોર્કને તો નાબૂદ કરે જ છે. આ ઉપરાંત પુસ્તકના પૃષ્ઠના સમતલમાં કોણીય પ્રવેગ સિવાય સૂક્ષ્મ કોણીય ઝડપથી કોઈ એક કોણ θ0 થી θ1 સુધી ભ્રમણ કરાવે. એટલે કે આપણે આ ડાયપોલના ટોર્કની વિરુદ્ધમાં કોઈ એવું ટોર્ક લગાવવાનું છે કે જે ડાયપોલના ટોર્કને તો નાબૂદ કરે જ, આ ઉપરાંત એ ડાયપોલને કોઈ એક કોણ θ0 થી કોઈ બીજા કોણ θ1 સુધી ભ્રમણ કરાવે. હવે આપણે એને ભ્રમણ કરાવીએ છીએ તો તેના પર કાર્ય કરીએ છીએ, તો તે બાહ્ય ટોર્ક વડે થયેલું કાર્ય થશે W બરાબર સંકલન θ0 થી θ1 ટોર્ક એક્સટર્નલ d થીટા. વિદ્યાર્થી મિત્રો, રેખીય ગતિના સૂત્ર બળ ગુણાકારમાં સ્થાનાંતર જેવું જ આ કંઈક સૂત્ર છે, પરંતુ ચાક ગતિમાં બળને અનુરૂપ ટોર્ક હોય અને સ્થાનાંતરને અનુરૂપ કોણીય સ્થાનાંતર હોય. ટોર્ક એક્સટર્નલનું મૂલ્ય લખીએ તો PE sin થીટા d થીટા થશે. P અને E અચળ હોવાથી સંકલનની બહાર લખી શકાય, તો સંકલન θ0 θ1 sin થીટા d થીટા. sin થીટાનું સંકલન થશે -cos થીટા. અપર લિમિટ અને લોઅર લિમિટ રાખીએ તો અંતિમ જવાબ થશે PE cos θ0 cos θ1, જ્યાં θ0 એ પ્રારંભિક કોણ છે અને θ1 અંતિમ કોણ છે. આ કરેલું કાર્ય એ તંત્રમાં સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ થાય અને આપણે ડાયપોલની સ્થિતિ ઉર્જાને U થીટા વડે દર્શાવીશું. હવે જો આપણે કોઈ એવી પસંદગી કરીએ કે કોઈ ડાયપોલ શરૂઆતમાં વિદ્યુત ક્ષેત્રને લંબ મૂકેલો છે, એટલે કે θ0 π/2 છે, તો ડાયપોલની સ્થિતિ ઉર્જાનું સૂત્ર શું થશે? જો θ0 બરાબર π/2 મૂકવામાં આવે અને અંતિમ કોણ થીટા લેવામાં આવે તો સૂત્ર થશે U થીટા = PE cos થીટા. હવે આપણે જે રીતે આગળ ભણી ગયા તેમ cos થીટા એટલે તેને આપણે અદિશ ગુણાકાર સ્વરૂપે લખી શકીએ. તો હું P અને E ને અદિશ ગુણાકાર સ્વરૂપે લખું તો અંતિમ સૂત્ર થશે U થીટા = P.E. હવે આપણે ડાયપોલની સ્થિતિ ઉર્જાના ખાસ કિસ્સાઓની ચર્ચા કરીએ. તો સૌપ્રથમ આપણે લઈએ θ બરાબર 0, એટલે કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ P અને વિદ્યુત ક્ષેત્ર બંને સમાંતર હોય. એટલે કે ડાયપોલ જે શરૂઆતમાં વિદ્યુત ક્ષેત્રને લંબ હતો તેને ભ્રમણ કરાવીને વિદ્યુત ક્ષેત્રને સમાંતર લાવવામાં આવે. જ્યારે તે સમાંતર થશે, એટલે કે જો અહીં θ બરાબર 0 મૂકવામાં આવે તો સ્થિતિ ઉર્જા થશે U બરાબર -PE cos 0. cos 0 નું મૂલ્ય 1, એટલે કે સ્થિતિ ઉર્જા થશે -PE. અને આપણે જાણીએ છીએ કે જેમ તંત્રની સ્થિતિ ઉર્જા વધારે ઋણ તેમ તંત્ર વધારે સ્થાયી.
તો થીટા બરાબર 0 એ ડાયપોલની સ્થાયી અવસ્થા કહેવામાં આવે છે. બીજો કિસ્સો જોઈએ. થીટા બરાબર 180. ડાયપોલ જે વિદ્યુત ક્ષેત્રને લંબ હતો તેને ભ્રમણ કરાવીને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લાવવામાં આવે. એટલે કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ અને વિદ્યુત ક્ષેત્ર બંને એકબીજાને પ્રતિ સમાંતર દિશામાં હોય. અહીં થીટા બરાબર 180 મૂકવામાં આવે તો -PE cos 180. cos 180 નું મૂલ્ય -1, તો અંતિમ જવાબ થશે U બરાબર PE, જે સ્થિતિ ઊર્જાનું મહત્તમ મૂલ્ય છે અને આ કિસ્સાને ડાયપોલની અસ્થાયી અવસ્થા કહેવામાં આવે છે. ત્રીજો કિસ્સો છે થીટા બરાબર 90, એટલે કે ડાયપોલ મોમેન્ટ અને વિદ્યુત ક્ષેત્ર એકબીજાને લંબ હોય. જો અહીં થીટા બરાબર 90 મૂકવામાં આવે તો cos 90 નું મૂલ્ય 0, તો સ્થિતિ ઊર્જા પણ 0 થશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે રીતે આપણે આગળના લેક્ચરમાં જોઈ ગયા તેમ કોઈ બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં બે વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઊર્જા U બરાબર Q1VR1 સદિશ પ્લસ Q2VR2 સદિશ પ્લસ Q1Q2 ડિવાઇડ બાય 4πε0R12 થાય. હવે જોવામાં આવે તો ડાયપોલ કે જેને વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલ છે તે પણ કંઈક આવો જ ખાસ કિસ્સો છે કે જેમાં બે વિદ્યુત ભારો Q અને -Q છે અને વિદ્યુત ક્ષેત્ર E છે. તો જો આ ડાયપોલ માટે વિદ્યુત સ્થિતિ ઊર્જાનું સૂત્ર આ સ્વરૂપે લખવું હોય તો હું લખી શકું. ડાયપોલ માટે જો હું તેને U' થીટા વડે દર્શાવું તો U' બરાબર Q1 પ્રથમ વિદ્યુત ભાર Q VR1 સદિશ માઇનસ Q2 બીજો વિદ્યુત ભાર જે -Q છે એટલે -Q VR2 સદિશ પ્લસ બંને વિદ્યુત ભારનો ગુણાકાર પ્લસ Q અને -Q નો ગુણાકાર -Q² ડિવાઇડ બાય 4πε0R12. Q ને સામાન્ય કાઢવામાં આવે તો Q કૌંસમાં VR1 સદિશ માઇનસ VR2 સદિશ માઇનસ Q² ડિવાઇડ બાય 4πε0 હવે આકૃતિ પરથી VR1 સદિશ માઇનસ VR2 સદિશનું મૂલ્ય લખવામાં આવે તો સ્થિતિમાન બરાબર વિદ્યુત ક્ષેત્ર ગુણાકારમાં સ્થાનાંતર. તો પ્રથમ માટે વિદ્યુત ક્ષેત્ર E અને સ્થાનાંતર એટલે કે ઉદ્ગમ બિંદુથી વિદ્યુત ભારનું લંબ અંતર જે આપેલું છે -A cos θ માઇનસ વિદ્યુત ક્ષેત્ર E અને ઉદ્ગમ બિંદુથી વિદ્યુત ભારનું લંબ અંતર A cos θ. સાદરૂપ આપવામાં આવે તો આ થશે -E2A cos θ, જે VR1 સદિશ માઇનસ VR2 સદિશનું મૂલ્ય છે. તેને આ સૂત્રમાં મૂકવામાં આવે તો Q તેની સાથે ગુણાશે. 2AQ બરાબર આપણે લખી શકીએ P, તો Q VR1 સદિશ માઇનસ VR2 સદિશ બરાબર લખી શકાય માઇનસ 2AQ માટે PE cos θ. તો આમ આ સૂત્ર થશે U' બરાબર માઇનસ PE cos θ, જેને હું લખી શકું માઇનસ P ડોટ E માઇનસ Q² ડિવાઇડ બાય 4πε0 વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈ શકો છો કે ડાયપોલની સ્થિતિ ઊર્જાના બે અલગ અલગ સૂત્રો મળે છે, પરંતુ આ સૂત્રમાં પાછળનું ટર્મ જે આપેલું છે એ અચળ છે. Q²/4πε0 ડિવાઇડ બાય 2A એ અચળ પદ છે અને તે વિદ્યુત સ્થિતિ ઊર્જાની ગણતરી વખતે અવગણવામાં આવે છે. તો આમ બંને કિસ્સાઓમાં સ્થિતિ ઊર્જાનું મૂલ્ય સમાન જ મળે છે.